वरसाद तूटी पड़ो। गीर प्रदेश एटले काठियावाड़ में हजरत इमाम अली शाह मां बाप की मृग्या भूमि। ए प्रदेश में मौलाए घना शिकार खेलेला है। भल भला डाला मथा मणस खाऊ सिंहों ने ठिकाणे पाड़िया है। हरणाओं शिकार करी गाड़ाओं में भरी भरी लई जता हता। वड़ी महाजन नाराज थाय तो मौला ए पतानी बंदूक ने इशारे थी एज मरेला हरणा ने पाछा ठेकड़ा मारता नासभाग करता मेली करी मेलिया हता। एवा अपना सुल्ताड़ीसमा इमाम जेमना माटे महान प्रतापी प्यारा इमाम सरताज नूर मौलाना सुल्तान मोहम्मद शाह मां बाप फरमावे छे, अमारा दादा आगा हसन अली शाह ने लड़ाईओनो शौक हतो, अमारा बापा आगा अली शाह दातार ने शिकारनो शौक हतो, अने अमने ए शौक छे के अमारा मुरीदों ने अमे तारी जाइए। एवा इमाम मौलाना पीर सलामत गुरु दातार आगा अली शाह मां बाप एक वक्ते माड़िया पधार्या। माड़िया हाटीना मोमिन खेडूत भोड़ा मोमिनोनी वस्ती, जात मेहनते प्रसवो पाड़ी धरती माथी धान पकावी जाननार वर्गना ए इस्माइली मोमिनो पोताना अकार अकाना दीदार माटे दौड़िया आव्या। मौला वशमा बैठा छे अने आजूबाजू बधा खेडूत मोमिनो। मां बाप बहु आनंद में छे, साथे हरणना शिकार छे। जमात माथी बे चार जणाए साफ करवा लाग्या छे। एक बाजु देगड़ा चढ़ी गया छे, चोखा वघाराई रह्या छे अने धमाल लागी पड़ी छे। मौलानो तबर्रुक चाखवा बधी जमात आतुर छे। इमाम हसी हसी मरक मरक मुखड़े पोताना रूहानी बच्चाओना खबर अंतर पूछता जाए छे। एम करता थोड़ी वार में जमवानू तैयार थई गयू। जमातोनी पंगत पड़ी गई अने सवे साथे मळी मौलानो जोरो हरणानु मांस अने जीरा सालना चोखानु भोजन लीधु। ते महीनो अषाढ़नो हतो। एवी वरसादनी बगड़ाटी बोलाती होय एवो महीनो, पण तेने ठेकाणे आकाशमां एक नानू सरखू वादळो पण नहीं। धरती सूकी टाट बड़बड़तो धोम दखे ने जाने आग वरसी रही छे। मौला पूछी छे, मुखी कैसा हाल है? माँ बाप काल पड़ियो छे, बे वर्ष थया। क्या काल पड़ा है? दो साल से। जी सरकार, अनाजना कण कण हारू छोकरा दलवले छे, ढोर पाणी विना मरी रहा छे। मौलाना मुबारक चेहरा ऊपर करुणा छवाई गई। इतने में कोई नजूमी रहता है? नजूमी जोशी जोशी, मौलाए फरमाव्यू। जवाब में मुखे अरज करी, मौला अमारा गाम में एक बे ब्राह्मण से तो खरा, जोस बोस जोवे छे। नहीं नहीं, मौलाए फरमाव्यू, कोई बड़ा ज्ञानी ज्योतिष विद्या में कामिल नजूमी होगा? मौला जूनागढ़ में एक मोटा नजूमी छे, ये हमणा अमारी हाटे दरबार ने त्या आव्या छे, उसको बुला लावो। जूनागढ़ ना मशहूर प्रखंड ज्योतिविद पंडित चंद्रशेखर शास्त्री काशी विशारद ए वक्ते माड़ियाना हाटी दरबार ने त्या आवेला। मुमन भाईओ माथी एक बे जना दौड़िया गया गाम मा अने थोड़ी वार मा ते ज्योतिष ने लईने हाजर थया। इमाम अली शाह मां बापे तेमने बेसवानो इशारो कर्यो। बैठा अने बोलिया, साहेब मने उतावळ जवू छे, मारे घेर जूनागढ़ पहोंचवू छे जल्दी। जल्दी एटले क्यारे? काले ज, कारण के काले त्यां खाते मारे अमुक ठेकाणे चंडी पाठ करावाना छे। अच्छा अच्छा, अली शाह मां बापे फरमाव्यू, तुम्हारे ज्योतिष में देखो इस साल बारिश कब पड़ेगा। ज्योतिषीए तुरंत पोतानुं टीपणुं काढ्युं, पाटी ने पेन काढ्या, आंकड़ा मांड्या, तिराशी मांडी कुंडली काढी अने पछी माथुं ऊंचू करी कह्युं, साहेब आ वर्षे बारिश नथी। बारिश नहीं पड़ेगा? मलाए फरमाव्यू, जरा देखो देखो फिर से देखो, तुम्हारा हिसाब गलत होगा। साहेब अमारो हिसाब खोटो होय ज नहीं, अमे चौदह वर्ष काशीमां प्रख्यात गुरु सोमभट्टनी शाळामां ज्योतिष विद्या मेळवी छे, छता लियो तमारा मान खातर फरीथी जोई लउं छुं। एणे फरीथी हिसाब मांड्या अने घणी वारे मोढुं गंभीर करी बोल्यो, साहेब आ वर्षे वरसादनो कोई योग नथी। क्या बारिश नहीं पड़ेगा? मौलाए फरमाव्यू, अमारुं ज्योतिष शास्त्र तो एम कहे छे। अच्छा, मौलाए फरमाव्यू अने एकाद मिनिट आँखों मुबारक बंद करी गया। जमात बधी खामोश छे। वरसाद आ वर्षे पण नहीं पड़े ए सांभळी बधाना मोढा पड़ी गया छे। सौनी मीठ मालिकना चेहरा पर छे, या मौला अली अली शाह नाथ जी, तुम लग मेरी दौर, जैसे कौवा जहाज का चल न सके कुछ और। हजरत इमाम अली शाह माँ बाप धीर गंभीर आवाजे बोले उठिया, देखो जोशी, बारिश आएगा और अभी आएगा। सौ चमकी गया। अमीरुल मोमिनीन मौला मुश्किल खुशानी रहमतनो समंदर भरती है चढ़वा लाग्यो।
જમાતે અલ્લાહુમા સલ્લે અલા મોહમ્મદ આલે મોહમ્મદના નારાથી ફરમાનને વધાવી લીધું. જોશી હજુ માથું ધૂણાવતા રહ્યા. એવામાં મોલાએ ફરમાવ્યું, જોશી તુમકો કલ જૂનાગઢ પહોંચના મુશ્કિલ હોગા, ક્યુંકે કલ તો ચારો તરફ પાણી પાણી હોગા, ઓર આજ તુમ હમારા ગાડી લે જાઓ, જલ્દ જૂનાગઢ પહોંચ જાઓ. એવામાં આખું વાતાવરણ બદલાઈ ગયું. ઠંડી ઠંડી હવા ફૂંકાવા લાગી. એક પછી એક વાદળના થર આકાશમાં ચડવા લાગ્યા. જોત જોતામાં તો વીજળીના ચમકારા થવા લાગ્યા. જૂનાગઢને રસ્તે ચાર ઘોડાની ગાડી માર માર કરતી જઈ રહી છે. તે ગાડી અલીશામાં બાપની છે અને તેમાં બેઠા છે પ્રખર પંડિત જ્યોતિષી ચંદ્રશેખર શાસ્ત્રી. આ બાજુ માળિયાના અલીશા બાગમાં જમાતો વચ્ચે ઇમામ બિરાજ્યા છે અને બોલ્યા, જોશી જૂનાગઢ પહોંચ ગયા. મા બાપના મોઢામાંથી એ વચનો નીકળે છે કે બારે મેઘ અનરાધાર વરસાદના રૂપે તૂટી પડ્યા. મોમિનોના મનના મોરલા અને ગામના તેમજ સીમ શેઢાના મોરલા નાચી ઉઠ્યા. ચારે બાજુ આનંદ આનંદ છવાઈ ગયો. પાણી પાણી થઈ રહ્યું. હઝરત ઇમામ શાહ અલીશા મા બાપ ત્યાં 8 દિવસ રોકાયા. 8 દિવસની હેલી થઈ. મોમિનોને ખૂબ લાડ લડાવ્યા. આજુબાજુ બધે સીમમાં મોલાએ શિકાર કર્યા અને સૌ જમાતને દીદાર નસીબ કર્યા. ઊંટોની કતાર બક્ષવા વાળા મૌલાએ કાયનાત હઝરત અમીરુલ મોમિનીન વલ મોમિનાત ઇમામુલ મુત્તકીન ઇમામે અવ્વલીન શેરે કદીર શાહે ગદીર એવા પ્યારા મૌલાની આવાજ છે, જેના પવિત્ર નામથી આકાશમાં સૂર્ય ચંદ્રાદી ઘોડાઓ ગુરુત્વાકર્ષણની મર્યાદામાં રહી કાયમ ફરતા રહ્યા છે, જેને કારણે તલવાર દી અલ્લાહને દુખતર રસુલ્લાહને બેશક નુસેરી કે ખુદા મૌલા અલી મુશ્કિલ કુશા. એવા મનોહર મૌલા મુર્તઝા અલી કે જે મોમિનોના દુઃખો તથા સંકટોના હરનાર છે અને જે થોડી બંદગીના બદલામાં બહુ જ નવા જીશ ફરમાવનારા છે, એવા વહાલા ઇમામની આ વાત છે. વહાલા ઇમામની વાતો કરવા અને સાંભળવાથી તેમજ લખવા અને વાંચવાથી જન્મોજન્મના પાપો નાશ પામે છે, એવા સરતાજની આ વાત છે. જે મૌલાની અમર ઉદારતા શૌર્ય સખાવત અને ગરીબ નવાઝીના દ્રષ્ટાંતોથી ઇતિહાસના પાનાઓ પ્રશંસાના ઝંડા ફરકાવી રહ્યા છે, એમાંનું એક અત્રે પેશ કરતા સૈરાબની કલમ ધન્ય બને છે. હઝરત મૌલાના મુર્તઝા અલી મુશ્કિલ ખુશા ખૈબરના દુર્ભેગ દુર્ગને ફતેહ કરવા જ્યારે મદીનાથી પલકવારમાં પધાર્યા ત્યારે નારાએ તકબીરના ગર્જનાથી ખૈબરી કાફરો તથા તેના કિલ્લાઓ થરથરી ઉઠ્યા. મૌલાએ કાસુમના કિલ્લાના એ ભારી અને તોતિંગ દરવાજાને હચમચાવવા માટે જ્યારે પોતાનો યદુલ્લાહી પંજો માર્યો ત્યારે એ દરવાજો કે જે કાળ મીંડ પથ્થરનો બનેલ હતો તે ધ્રુજી ગયો. એટલું જ નહીં પણ તેનો પથ્થર પીગળી ગયો અને તેમાં મૌલા મુશ્કિલ કુશાના પંજા મુબારકની 5 આંગળીઓ કોતરાઈ ગઈ. ફરીથી આંચકો મારી મૌલાએ એ દરવાજાને પોતાના મુબારક હાથથી ઉખેડી લીધો અને પછી તેને આકાશમાં ફેંક્યો. મૌલાને તકા દે કે જો ઉસ દર કો ઉછાલા 40 ગજ ઉસ વક્ત હુઆ સર સે દોબાલા ગિરતા હુઆ દર દસ્તે મુબારક મે સંભાલા સબને કહા કે જોરે ખુદાવંદે તાલા. આટલો ભારી આવો તોતિંગ અને સેંકડો મણ વજનનો એ દરવાજો મૌલા મુશ્કિલ કુશાની ખુદાવંદી ભુજાઓ દ્વારા જ્યારે ગગનમાં ઉછળ્યો હશે ત્યારે કેવું દ્રશ્ય સર્જાયું હશે. આકાશમાં 40 ગજ એ દરવાજાને મૌલાએ ઉછાળ્યો. દરવાજો પાછો નીચે પડવા લાગ્યો ત્યારે ખલકે ખુદામાં અલ અમાન અલ અમાનની પુકારો ઉઠી કે જે દરવાજો ક્યાં પડ્યો હશે અને જ્યાં પડશે ત્યાં ભૂકે ભૂકા બોલી જશે. આ ખ્યાલથી સૌ ધ્રુજી ઉઠ્યા. પરંતુ મૌલા મુશ્કિલ કુશાનું નામ જ મુશ્કિલ કુશા છે. બધી મુશ્કેલીઓ આસાન કરનારા પ્રાણી માત્રને અભયદાન આપનાર આપણા એ આકાએ પોતાના વરદ હાથથી પથ્થરના ભારીખમ દરવાજાને ફૂલની માખભગ ઝીલી લીધો અને ચારો બાજુથી તેમજ દશે દિશાઓથી મરહબા સલ્લે અલ્લાહ મોહમ્મદ આલે મોહમ્મદ ના ધ્વનિ ગુંજી રહ્યા. સૌ એકી અવાજે બોલી ઉઠ્યા કે આ તો ખુદાઈ તાકાતનું જ કામ છે. એ દરવાજા સમેત મૌલા ખંડકમાં કૂદી પડ્યા અને ખંડક પર એ દરવાજાને પુલ તરીકે બિછાવી દીધો. બીજે કિનારે દરવાજો જરા ટૂંકો પડતા
અમીરુલ મોમિનીન સાહેબે એક હાથે એ દરવાજાને ખંડક પર પકડી રાખ્યો. એ માટે જ સાહેબ જયારે વિદ્યાર્થી અવસ્થામાં હતો ત્યારે એક શેર સ્ફુર્યો હતો જે અત્રે રજૂ કરવાનો લોભ સ્વભાવી નથી શકતો કે શાશા પુણ્યો કીધાર હતા તે ખૈબરના એ દરવાજા કે તુજને ટેકવવાને પધાર્યા હેત હકીકતના રાજા. આ પુલ પરથી આખું લશ્કર પસાર થઈ રહ્યું હતું. મોમિનોની ફોજ પુલ પરથી પસાર થવા લાગી ત્યારે જનાબ સરવરે કાયનાતની ખિદમતમાં હઝરત અબુ બકરે અર્જ કરી કે યા રસૂલુલ્લાહ, મારા મા બાપ આપ ઉપરથી કુરબાન થાય. જુઓ તો ખરા, હઝરત અલી અલૈહિસ્સલામ કેવું પરાક્રમ કરી રહ્યા છે. આટલો ભાર દરવાજાનો અને બીજો ભાર આટલા સૈનિકો તેમજ ઘોડા ઊંટો અને ખચ્ચરોનો તેમણે એકલે હાથે ઉપાડીને ઉભા છે. જવાબમાં હઝરત સલ્લમ એ ફરમાવ્યું, તમે તો એ કહો છો પણ જરા નીચે નમીને જુઓ કે મારા એ વસી, મારા દામાદ, મારા ખલીફા, મારા વઝીર અને મારી શરિયતના કાઝી હઝરત અલી ક્યાં ઉભા છે. જ્યારે તેમણે નીચે નમીને જોયું તો હઝરત મૌલા મુશ્કિલ કુશા ધરતીથી ઘણા ઊંચે ઉભા છે અને ખંડકનું તળિયું ઘણું જ નીચે છે. હઝરત મૌલા મુર્તઝાલી સાહેબનું આવું પરાક્રમ જોઈ સૌ ઘણા હેરત પામ્યા. સાંજ સુધીમાં તો શેરે ખુદાની વીજળી ઝુલ્ફિકારે દિનના દુશ્મનોના દળ વાદળ પર ચમકારા કરીને કુફરના અંધકારનો નાશ કરી નાખ્યો અને દિને હકની ફોજની ફતેહના ફરેરા કામોસના કિલ્લા પર ફરફડવા લાગ્યા. મૌલાએ મરહમ અને હારીસ તેમજ અંતર જેવા અનેક કાફરોને જન્મ વાસ્તિલ કર્યા. વિજયની વરમાળા વરીને દુલદુલ અશ્વના અસવાર અને ગગનોતર તલવાર ઝુલ્ફિકારના સ્વામી ખૈબરથી પાછા વળી રહ્યા હતા એ વખતની આ વાત છે. મૌલા મુશ્કિલ કુશા જે રસ્તેથી પસાર થઈ રહ્યા હતા તે રસ્તા પર દૂર દૂર એક અંધ ભિક્ષુક પોકાર પાડતો હતો કે મૌલા મુશ્કિલ કિસ્સાને નામે મને કોઈ ખાવાનું આપો, હું અપંગ અભ્યાગત મોહતાજ અને આંધળો છું. ત્યારે કોઈ પરમાથી ગ્રહસ્થે તેને કહ્યું કે ઓ ફકીર, આજ તારા નસીબ ખુલી રહ્યા છે. જે મૌલાને નામે તું લોકો સમક્ષ હાથ ફેલાવી રહ્યો છે એ મૌલા ખુદ આ રસ્તેથી ચાલ્યા આવે છે. આ સાંભળી તે અંધ ફકીરને ઘણો જ આનંદ થયો અને હસરત ભર્યા હૈયે મૌલાનો ઇંતજાર કરવા લાગ્યો. એવામાં તો દુલદુલના ડાબડા સંભળાયા. ધરતી જેને પગલે પગલે ધન્ય થતી થતી ખમા ખમા કરી રહી હતી એવા હઝરત અબુ તુરાબ યાને ધરતીના પિતા મૌલા મુર્તઝા અલીની સવારી આવી લાગી. પેલા ફકીરે તો એ તરફ પડતા આખડતા દોટ લીધી અને રસ્તાની વચ્ચોવચ ઉભો રહી પુકારવા લાગ્યો, યા મૌલા, યા મૌલા, યા મુશ્કિલ કુશા, યા ખાનઝાદે ખુદા, મારી મુશ્કિલ આસાન કરો, હું આંધળો છું, ભૂખ્યો છું, મને ખાવાનું આપો. મૌલાએ દુલદુલ થંભાવી દીધો અને અપાર હેત તથા કરુણા ભરી નજર તેના તરફ ઇનાયત ફરમાવી. સખાવત જેના ઘરથી શરૂ થઈ છે, શુજાવત જેના ઘરની દાસી છે, ઇબાદત જેના ચહેરા મુબારકની રેખાઓમાં રમે છે, એવા શ્રેષ્ઠ ગનીયુલ અનીયુલ અઝીમે ફરમાવ્યું, હા હા જરૂર, એમ ફરમાવી મારા આકાએ સાદ કર્યો, ખંબર. પાછળ ઊંટોની કતાર આવી રહી છે જેમાંના એક ઊંટ પર બેઠેલ ગુલામ કંબરે માલિકનો અવાજ સાંભળ્યો અને આકાના પવિત્ર મુખેથી પોતાનું નામ સાંભળી કંબર ઘણા જ આનંદ પામ્યા અને બોલ્યા, જી આકા, આ દરવેશને જમવાનું આપો. યા મૌલા, તેણે અરજ કરી, જમવાનું તો બીજા ઊંટ પર બાંધેલ છે, આખો ઊંટ આપી દો. મૌલા, ભાતાનો ઊંટ બીજા ઊંટો સાથે કતારમાં બાંધેલો છે. મૌલાની રહેમતનો સમુદ્ર મોજા ઉછાળી રહ્યો હતો. મૌલાએ ફરમાવ્યું, આખી કતાર આપી દો. મોમિનો સલવાત બોલો, 70 ઊંટોની કતાર કે જેના પર ખૈબરની ફતેહનો માલે ગનીમત ઝરઝવેરાત વગેરે હતું તે અઢળક દોલતથી ભરેલ આખી કતાર મૌલાએ તે અંધ ફકીરને ભિક્ષામાં આપી દીધી. ગુલાબ કંબરે તુરત જ ઊંટ પરથી ઠેકડો મારીને નીચે ઉતરી મૌલાના ચરણ મુબારક પકડી પોતાનું માથું માલિકના પગમાં નાખી દીધું અને અરજ કરવા લાગ્યા કે યા મૌલા, યા મૌલા, હું તમારો જન્મ જન્મનો દાસ છું, મને તમારી સાથે જ રાખજો,